મહાત્મા ગાંધી મ્યુઝિયમની કામગીરી પૂર્ણતાને આરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 30 સપ્ટેમ્બરે આ મ્યુઝિયમનું લોકાર્પણ કરે તેવી સંભાવના છે. આ માટે રાજકોટ મહાનગરપાલિકાએ વડાપ્રધાનને આમંત્રણ પાઠવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાએ રૂપિયા 26 કરોડના ખર્ચે આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં મહાત્મા ગાંધી મ્યુઝિયમ તૈયાર કર્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરનું કહેવું છે કે મ્યુઝિયમમાં મહાત્મા ગાંધીજીના જીવનને આલેખવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીએ આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં 1880 થી 1887 સુધી અભ્યાસ કર્યો હતો. મ્યુઝિયમ લગભગ આવતા 30 તારીખે સંભાવના રહે છે એનું લોકાર્પણનું, એટલે એના અનુસંધાને આજે તમામ લોકો અહીંયા વિઝિટ કરવા માટે આપણે આવ્યા હતા. અને જે કામગીરી છે એ કામગીરી બહુ સંતોષકારક છે અને બહુ સુંદર રીતે મહાત્મા ગાંધીજીના જે જીવનચરિત્ર છે અને જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો સુંદર રીતે આ એક વૈશ્વિક કક્ષાના મ્યુઝિયમ થાય એના માટે ભણી લેવામાં આવેલ છે. માનનીય વડાપ્રધાનશ્રીને આમંત્રણ આપવામાં આવ્યું છે અને અત્યારે જે છે અત્યારે કાર્યક્રમ સત્તાવાર રીતે કોઈ હજી સુધી જાહેરાત નથી થઈ, છતાં 2 ઓક્ટોબર જે છે એ પૂજ્ય મહાત્મા ગાંધીજીના જે 150મી જે જન્મજયંતિ છે એનું શરૂઆત થાય છે, એટલે એના અનુસંધાને કોઈ કાર્યક્રમ ટૂંક સમયમાં થાય એવું કહી શકાય એમ છે. મહાત્મા ગાંધી મ્યુઝિયમ વિશ્વકક્ષાનું રહેશે. વિદેશના પ્રવાસીઓ પણ મ્યુઝિયમની મુલાકાત લેશે, તેથી તેને ધ્યાનમાં રાખીને ખાસ ઓડિયો ટ્રાન્સલેશનની વ્યવસ્થા કરવામાં આવશે. આ ઉપરાંત ગાંધીજીના બાળપણ ઉપર સાંજે લેઝર શો પણ બતાવવામાં આવશે. ગાંધીજીની મોહનથી લઈને મહાત્મા સુધીની સફરને આ મ્યુઝિયમમાં આલેખવામાં આવી છે. આ ઉપરાંત આ મ્યુઝિયમ તમામ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવેલું છે. દેશભરમાં 2 ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે, ત્યારે રાજકોટ શહેર આ મ્યુઝિયમ થકી વિશ્વને એક અનેરી ભેટ આપી રહ્યું છે. વૈશ્વિક કક્ષાએ મ્યુઝિયમ થાય એના માટે તમામ જે સુવિધાઓ છે, સીસીટીવી કેમેરા, સ્મોક ડિટેક્શન, ફાયર કંટ્રોલ અને અન્ય તમામ સુવિધાઓ આમાં રાખવામાં આવી છે. આ બિલ્ડિંગ જે છે આ બિલ્ડિંગ ખૂબ જૂની, એટલે લગભગ 150 વર્ષ જૂની છે, એટલે એ જૂની બિલ્ડિંગનું જે ઇમારત કોઈ પણ ચેન્જ કરવામાં આવેલ નથી, એને વ્યવસ્થિત રીતે સરસ કરીને આ બિલ્ડિંગને સ્ટ્રેન્ધન કરીને કામગીરી કરવામાં આવેલ છે. બિલ્ડિંગને સંપૂર્ણપણે એક ફસાડ લાઇટિંગનું વ્યવસ્થા કરવામાં આવેલ છે. કોર્ટયાર્ડ એનું જે છે ખૂબ સુંદર છે, એના અંદર 2 લેઝર શો અને પ્રોજેક્શન શો રહેશે એ પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવેલ છે. દરરોજ 2 શો પણ અહીંયા થશે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદર અને ગાંધી આશ્રમ અમદાવાદને જોડતી સર્કિટ છે, હવે તેમાં રાજકોટમાં ઉમેરો થયો છે. જે સ્કૂલમાં એટલે કે આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં જ્યારે ગાંધીજી ભણતા હતા ત્યારે તે વખતની તમામ જે તેમની વસ્તુઓ છે, તેમના દસ્તાવેજો છે, તેને હવે રાજકોટના જે મહાત્મા ગાંધી મ્યુઝિયમ છે તેમાં કંડારવામાં આવશે. આગામી 30મી તારીખે વડાપ્રધાન આવી અને આ મ્યુઝિયમ છે તેનું ઓપનિંગ કરશે. અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તેની તડામાર તૈયારીઓ છે તે અહીં ચાલી રહી છે. ખાસ કરીને અલગ અલગ જે સુવિધાઓ છે તે આ મ્યુઝિયમમાં રાખવામાં આવી છે. ગાંધીજીના જીવનચરિત્ર ઉપર તમામ જે ઓરડાઓ છે તેનું આલેખન કરવામાં આવ્યું છે. જે સમયે ગાંધીજી અહીં ભણતા હતા, અભ્યાસ કરતા હતા, ત્યારના તેમના દસ્તાવેજો છે, તેમના સર્ટિફિકેટ, માર્કશીટ અને હાજરીપત્રક સહિતના દસ્તાવેજો છે તેને પણ અલગ અલગ રીતે અહીં રાખવામાં આવ્યા છે, કંડારવામાં આવ્યા છે. ખાસ કરીને જે રીતે જોવા જઈએ તો મોહનથી લઈને મહાત્મા સુધીની ગાંધીજીની સફર છે તે રાજકોટના આ મ્યુઝિયમમાં રાખવામાં આવ્યું છે. એટલે વિશ્વફલક ઉપર આ મ્યુઝિયમ છે તે હવે રાજકોટ ખાતે બની રહ્યું છે અને આગામી 30મી તારીખે વડાપ્રધાન અહીં આવી અને તેનું ઓપનિંગ કરે તેવી પણ અત્યારે શક્યતાઓ દેખાડવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઘનશ્યામ કાચા સાથે હરીન માત્રાવાડિયા, News 18 ગુજરાતી, રાજકોટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 30 સપ્ટેમ્બરે આણંદના મોગર ખાતે અત્યાધુનિક ચોકલેટ પ્લાન્ટ સહિત અન્ય 2 પ્લાન્ટનું લોકાર્પણ કરવાના છે. આ ચોકલેટ પ્લાન્ટનું નિર્માણ અમૂલે કર્યું છે. હાલ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે. મોગર ખાતેના પ્લાન્ટ પાસે એક વિશાળ જાહેર સભાનું આયોજન કરાયું છે, જેમાં 1 લાખથી વધુ લોકોને એકત્ર કરવામાં આવશે. 30મી તારીખે દેશના વડાપ્રધાન મોગરની અંદર ચોકલેટ પ્લાન્ટ નાખ્યો છે, એની સાથે સાથે THR પ્રોજેક્ટ બનાવ્યો, પછી RUTF પ્રોજેક્ટ બનાવ્યા છે. એ ત્રણેયનું ઉદઘાટન કરવા માટે 30મી તારીખે મને આપી છે. એ 30મી તારીખે ચોકલેટ પ્લાન્ટનું જે બનાવ્યું છે એનું ઉદઘાટન કરવાનું છે.
આગળ વધીએ. મુસ્લિમ બિરાદરોએ મોહરમનો માતમ મનાવ્યો. સીદી સૈયદની જાળી પર મોહરમની નમાઝ અદા કરી ત્યારે અમદાવાદ ટ્રાફિક પોલીસ વિભાગે નવતર પ્રયોગ હાથ ધર્યો. ટ્રાફિક પોલીસે નમાઝ અદા કરવા આવનાર મુસ્લિમ બિરાદરોને ટ્રાફિકના નિયમો સમજાવ્યા હતા. આ ઉપરાંત ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાની પણ સલાહ આપી. પોલીસના આ પ્રયાસને અમદાવાદ વકફ કમિટીએ પણ આવકાર્યો છે. તરીકે અમદાવાદ સુન્ની મુસ્લિમ વક્ફ કમિટીની મસ્જિદ છે સીદી સૈયદની જાળી અહીંયા આવ્યા અને અહીંયા લોકો જોડે વાત કરી. અમે એમને અશ્યોરન્સ આપીએ છીએ કે અમે એમને રેસિપ્રોકેટ કરીશું. એમની જે ફિલિંગ છે, જે અમે અત્યારે વાત કરીએ છીએ કે ભાઈ માનવ સેવાની એક વસ્તુ, એક મુહિમ છે જે અમે હિન્દ ખિલમત ખલ્કની વાત કરીએ છીએ, એક મુહિમમાં અમે એમને ડેફિનેટલી સાથ આપીશું. એ વ્યક્તિ છે એ એક નાનકડી બેદરકારીને લીધે મરણનો સામનો કરે છે, ત્યારે એ પરિવાર આખી જિંદગી એ માતમ છે એને સહન કરીને જીવે છે. તો આજના દિવસે આ જગ્યાએ આવી મુસ્લિમ ભાઈઓ સાથે પ્રાર્થના કરી અને એમને સમજાવવાનો એક નાનકડો પ્રયાસ છે કે પ્લીઝ આપના સગા સ્નેહીઓને હેલ્મેટ અને ટ્રાફિકના નિયમો છે એના પાલન કરવા માટે પ્રેરિત કરો.